નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સવરિયા વિશ્વેસર આપ સર્વની નજર સમક્ષ આપ સર્વનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સર્વોને માટે એક મહત્વની વાત એ છે કે જો તમે નવા છો આ ચેનલ ઉપર તો તમારે ખાસ કરીને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. અને જો તમારે આગળના વિડીયો જોવાના બાકી છે ધોરણ 10 વિજ્ઞાનના, તો તમારે પ્લેલિસ્ટ પર જઈને તમારે આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર સરસ મજાની એક લિંક પણ આપેલી છે. લિંક પરથી તમે આપણા વિડીયો પણ જોઈ શકશો અને તમારી એપ્લિકેશન પર જોવા માટે તમને લિંક એપ્લિકેશનની પણ આપેલી છે. એપ્લિકેશન તમારે વિઝિટ કરવાની છે, જેમાં તમામ પ્રકારની પીડીએફ પણ મળી રહેશે. અને જો તમારે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની જરૂરિયાત છે અથવા તમારે પાઠ 11 વિદ્યુતના પહેલો બીજો લેક્ચર જોવાનો બાકી રહી ગયેલો છે, તો તમારે આસાનીથી તમે એ ચેનલની વિઝિટ કરશો આપણી, તો સરળતાથી તમે જોઈ શકશો. તો મિત્રો, આજે આપણે લેક્ચર નંબર 3 તરફ આગળ વધવાના છીએ, ત્યારે વિડીયોને લાઈક અને શેર ખાસ કરો અને તમારા મિત્ર સર્કલને સાથે જોઈન્ટ કરો. અને આપણે આજે લેક્ચર નંબર 3 જોવાના છીએ. અતિ મહત્વનું આ ચેપ્ટર છે. આમાંથી 4 માર્ક્સનો પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. તો આવો લેક્ચર નંબર 3 મતલબ પાઠ 11 વિદ્યુતમાં ધોરણ 10 વિજ્ઞાન માટે જઈએ. તો લેક્ચર નંબર 3 25 નંબરનો પ્રશ્ન. ગ્રાઇડના તમામ પ્રશ્નો લઉં છું. અહીંયા નંબર 25 શરૂ થયો, એનો મતલબ એવો થાય છે કે 1 થી 24 પ્રશ્નો આપણા લેક્ચર નંબર 1 અને 2 ની અંદર ઇન્ક્લુડ છે, જેને તમે આપણે પ્લેલિસ્ટ ખોલીને જોઈ શકો છો. તો સુવાહક, સરસ મજાનો પ્રશ્ન છે. સુવાહક તાર, અવરોધક તાર અને અવરોધક બનાવવા માટે વપરાતા દ્રવ્યોના નામ આપો. દ્રવ્યોના નામ આપવાનું છે સુવાહક તાર, અવરોધક તાર બનાવવા માટે. તો લખ્યું છે સુવાહક તાર તાંબુ કે એલ્યુમિનિયમ જેવી ધાતુમાંથી બનાવવામાં આવે છે, અને અવરોધક તાર નિક્રોમ જેવી મિશ્ર ધાતુમાંથી બનાવવામાં આવે છે. આ યાદ રાખજો, 1 માર્ક્સનો હેતુલક્ષી પ્રશ્ન બને. તમારો 1 માર્ક્સનો હેતુલક્ષી પ્રશ્ન બની જાય કે શું બને પ્રશ્ન કે સુવાહક તાર ખાસ કરીને તાંબુ અને એલ્યુમિનિયમ જેવી ધાતુમાંથી બનાવવામાં આવે છે, ત્યારે અવરોધક તાર નિક્રોમ જેવી ધાતુમાંથી બનાવવામાં આવે છે. કાર્બન અવરોધક ગ્રેફાઇટ અને રેઝિન ના યોગ્ય મિશ્રણથી બનાવવામાં આવે છે. તો આ 1 માર્ક્સ માટેનો મહત્વનો એક પ્રશ્ન હતો. આગળ વધીએ. દ્રવ્યની અવરોધકતા, આનો દાખલો પરીક્ષામાં પૂછાય છે. રાઈટ, સૂત્રો તમારે મેન ફાઇનલી યાદ રાખવાનું છે. 26 નંબરનો. દ્રવ્યની અવરોધકતા એટલે શું, તેનો એકમ જણાવી તેની વ્યાખ્યા આપો. તો દ્રવ્યની અવરોધકતા કોના ઉપર આધાર રાખે? તો દ્રવ્યની અવરોધકતા માટે એનો અવરોધ જાણવો જરૂરી છે. તો ધાતુના વાહકનો જે અવરોધ છે R, એની લંબાઈ, આડછેદના ક્ષેત્રફળ A અને ધાતુના પ્રકાર અને તાપમાન ઉપર આધાર રાખે છે. માટે R ચલે છે L, R ચલે છે L/A. માટે R ચલે છે L/L. ચલેનો જમાનો ગયો, ઇક્વલ ટુ લખ્યો, અહીંયા રો લખ્યું. આ રો ને કહેવાય સમપ્રમાણતા અચળાંક, જેને દ્રવ્યની અવરોધકતા કહેવાય. આમાંથી રો ને સૂત્રાંક કરતા બનાવીએ તો શું થાય જુઓ. રો બરાબર બોલો A ઉપર જાય તો શું થાય, RA ના છેદમાં સ્મોલ l. આ અવરોધકતાનું સૂત્ર જે તમે અહીંયા જોઈ શકો છો. અવરોધકતાનું સૂત્ર મગજમાં ફિટ કરજો. જો RA/L આવી ગયું. ઓકે, ચાલો આનો એકમ ફાઇન્ડ આઉટ કરવો હોય તો કઈ રીતે કરશો, બહુ સહેલું છે. ચાલો જોઈ શકો છો અહીંયા અવરોધકતા રો બરાબર RA ના છેદમાં L. અવરોધનો એકમ ઓમેગા, ક્ષેત્રફળનો એકમ મીટરનો સ્ક્વેર, લંબાઈનો એકમ મીટર, મીટર અને મીટર સ્ક્વેર કેન્સલ, ઓમેગા ઇન્ટુ મીટર. આ કોનો એકમ થઈ ગયો બોલો, અવરોધકતાનો એકમ. કોનો એકમ થઈ ગયો જોઈ લો, ઓમેગા ઇન્ટુ મીટર. રાઈટ. હવે બીજી એક વાત, જો ધાતુનો અવરોધ R બરાબર 1 મીટર હોય, લંબાઈ 1 મીટર હોય, ક્ષેત્રફળ 1 એકમ હોય, તો આપણી જે અવરોધકતા છે, અવરોધને અચળ લઈ લો તો અવરોધકતા એના અવરોધ જેટલો થઈ જાય. રાઈટ. આમ એકમ લંબાઈ અને એકમ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા વાહકના અવરોધને, વાહકના દ્રવ્યને શું કહેવાય છે, અવરોધકતા કહેવામાં આવે. શું કહેવામાં આવે, અવરોધકતા. વિદ્યાર્થી મિત્રો, અતિ મહત્વની સ્લાઇડ. એનસીઈઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીને આવરી લેતી ધોરણ 10 વિજ્ઞાનની, અને એમાં
આપણા ગ્રાઇડના તમામ પ્રશ્નોને આવરી લેતી એક સરસ મજાની આપણી બુક છે. એ બુકને તમારે લેવી છે, તમારે એને જોતી છે, તો આપણી સરસ મજાની એપ્લિકેશન છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. એની તમારે વિઝિટ કરવાની છે. વિઝિટ કરવા માટે તમારે ડાઉનલોડ કરવી પડશે. ડાઉનલોડ કરવા માટેની લિંક આપણી ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એમાંથી તમે સરળતાથી ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરો અને એની વિઝિટ કરો, જેમાં તમને અતિ મહત્વના ધોરણ 10 માટેનું પંચામૃત, સરસ શબ્દોમાં રજૂઆત, વિશિષ્ટ લખાણ શૈલી, શોર્ટકટ આવી હાથેથી લખેલું એક સરસ મજાની બુક છે. તો એને તમારે મેળવી છે તો આપણી એપ્લિકેશનની વિઝિટ કરો, તમારા મિત્ર સર્કલ સુધી આની જાણ કરો. તમારા સારામાં સારા માર્ક્સ આવી શકશે એટલું તમને સ્યોરિટી કહું છું. તો તમે તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો અને આપણી એપ્લિકેશનની એકવાર વિઝિટ કરો. તો આવો 27 નંબરનો પ્રશ્ન. વિદ્યુત અવરોધકતા એ દ્રવ્યનો લાક્ષણિક ગુણધર્મ છે, સમજાવો. તો આ પ્રશ્ન છે ને તમને હેતુલક્ષીમાં આવશે. હું સરસ મજાનું અહીંયા નામ લખી દઉં છું, આઈએમપી લખું છું અને એક માર્ક્સ લખું છું. આમાંથી એક માર્ક્સનો પ્રશ્ન આવે હો ભાઈ, આખો નો આવે. શું કહેવા માંગે છે? તો જો ધાતુઓ અને મિશ્ર ધાતુની અવરોધકતાનો ગાળો યાદ રાખો. 10⁻8 ઓમેગા ઇન્ટુ મીટર થી 10⁻6 ઓમેગા ઇન્ટુ મીટર જેટલો હોય છે. યાદ રાખજો. એ એવું કહેવા માંગે કે ધાતુ અને મિશ્ર ધાતુની અવરોધકતા ખૂબ જ ઓછી છે. સારા વાહકની અવરોધકતા ખૂબ ઓછી અને મંદ વાહકની અવરોધકતા ખૂબ ઊંચી હોય છે. રબર અને કાચ જેવા અવાહકોની અવરોધકતા ખૂબ ઊંચી 10⁻12 ઓમેગા ઇન્ટુ મીટર થી 10⁻17 ઓમેગા ઇન્ટુ મીટર. સૌથી મોટી રબર અને કાચની અવરોધકતા હોય, સૌથી ઓછી હોય ધાતુઓ અને મિશ્ર ધાતુની હોય છે. આ ધ્યાનમાં લેજો. અને કેટલી હોય તમારે યાદ રાખવાની. ચાલો, તાંબુ અને એલ્યુમિનિયમની અવરોધકતા ખૂબ ઓછી હોય છે, તેથી તેઓ વિદ્યુતના સારા વાહકો છે. બીજું, આ જે તમને પોઈન્ટ લખ્યો છે, આ પોઈન્ટ તમારા માટે અર્થાંત તરીકે લખવાનો, જો તમારે લખવો હોય તો, બાકી ચાલશે. આગળ વધીએ. હજી પણ તમારા માટે એક સરસ મજાનો પોઈન્ટ છે. મિશ્ર ધાતુની અવરોધકતા તેમને જેમાંથી બનાવવામાં આવે છે એવા શુદ્ધ ધાતુઓની અવરોધકતાની સરખામણીમાં ઊંચી એટલે કેટલી? 10⁻6 ઓમેગા ઇન્ટુ મીટર જેટલી હોય છે. બીજું, આનો ઉપયોગ અર્ધવાહકો જેવા કે સિલિકોન, જર્મેનિયમ ની અવરોધકતા સુવાહકો અને અવાહકોની વચ્ચેની હોય છે. તાપમાન વધતા અવરોધકતા ઘટે છે. તેનો ઉપયોગ આ 12 સાયન્સમાં આવશે. પીએન જંકશન ડાયોડ અને ટ્રાન્ઝિસ્ટર માટે થાય છે. આ પોઈન્ટ તમે નહીં લખો પણ ચાલશે. અહીં તમને આમ જો બ્રેકેટ કરીને આપ્યું છે. આ 12 સાયન્સમાં ફિઝિક્સમાં આવે. ચાલો આગળ વધીએ. દ્રવ્યોની અવરોધકતા કયા પરિબળો પર આધાર રાખે છે? તો દ્રવ્યોની અવરોધકતા નીચેના પરિબળ પર. નો આવડે નાખું તો શોર્ટકટ આવી. આપણી પાસે અવરોધકતાનું સૂત્ર છે R બરાબર ρ બરાબર RA/L. તો પહેલો પોઈન્ટ લખી દેવાની. દ્રવ્યની અવરોધકતા વાહકના અવરોધ R ઉપર આધાર રાખે છે. બીજો પોઈન્ટ, દ્રવ્યની અવરોધકતા વાહકના ક્ષેત્રફળ A ઉપર આધાર રાખે છે. ત્રીજો પોઈન્ટ, દ્રવ્યની અવરોધકતા લંબાઈ L ના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. રાઈટ? જેમ તાપમાન વધે એમ અવરોધકતા ઘટે છે. ચાલો, વાહકનો અવરોધ કઈ બાબતો આધાર રાખે છે? વાહકનો અવરોધ તો આપણે હમણાં સૂત્ર જોયું. કયું સૂત્ર હતું બોલો? અવરોધનું સૂત્ર R બરાબર ρ/A/L. તો અવરોધ કોની પર આધાર રાખે બોલો? પેલું વાહકના ક્ષેત્રફળ ઉપર, લંબાઈ ઉપર L. તાપમાન વધે એમ અવરોધ વધે અને અર્ધવાહકનો અવરોધ કેવો થાય છે? ઘટે છે. શા માટે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુની ન બનાવતા મિશ્ર ધાતુની બનાવવામાં આવે છે? તાપમાન સાધનો, તાપમાન એટલે જે પદાર્થ ગરમ થતું હોય, જેને તમે સરસ મજાના કોઈ હોલ્ડરમાં નાખશો ત્યારે, એવા સાધનો ટોસ્ટર અને વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુની બનાવવાના કારણો નીચે મુજબ છે. પહેલો પોઈન્ટ, મિશ્ર ધાતુની એટલે કે નિક્રોમની અવરોધકતા
શુદ્ધ ધાતુ કરતા વધારે હોય છે. અને મિશ્ર ધાતુને તમે અમુક તાપમાને ગરમ કરો ને તો યાદ રાખજો કે ક્યારેય ઓક્સિડાઇઝ નથી પામતું. મિશ્ર ધાતુનું ગલનબિંદુ ઊંચું હોય છે, એટલે ગલનબિંદુ ઊંચું હોય એટલે એને ગરમી વધારે જોવે. ચાલો, પ્રશ્ન એવો છે કે તમને લોખંડ તથા પારો હોય એમાંથી કયું વધારે સારું વાહક કહેવાય? તો એની અવરોધકતા ઉપર ડિપેન્ડ છે. જે લોખંડની અવરોધકતા 10 × 10⁻8 ઓમેગા ઇન્ટુ મીટર છે, જ્યારે પારાની કેટલી છે? 94 × 10⁻8. આમ લોખંડની અવરોધકતા પારા કરતા કેવી છે? ઓછી. લોખંડ પારા કરતા વધારે કેવું હોય છે? સારું વાહક. જેની અવરોધકતા ઓછી એની વાહકતા વધુ. યાદ રાખો, ચાંદીની અવરોધકતા સૌથી ઓછી છે, આથી એની એ સૌથી વધુ શ્રેષ્ઠ વાહક છે. ચાલો, સરસ મજાનો પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. આ ન આવે ને તો આની પછીના લેક્ચરમાં સમાંતર જોડાણ આવશે. આ શ્રેણી જોડાણ છે. આના માટે તમારે મને સાંભળવાનો છે. અવરોધનો શ્રેણી જોડાણ સમજાવો અને 3 અવરોધનું શ્રેણી જોડાણ દર્શાવતો પરિપથ દર્શાવો. અવરોધની સંજ્ઞા R1, R2 અને R3. અવરોધની સંજ્ઞા આવી રીતે થાય. ઓકે, સરસ મજાનો એનો આકાર છે. એને વોલ્ટેજ અને બેટરી સાથે આખાને જોડેલા છે, રાઈટ. અને એકબીજામાં એને સિરીઝ લાઈનમાં ગોઠવેલા છે, એક શ્રેણીમાં ગોઠવેલા છે. એક અવરોધ પૂરો થાય એટલે બીજો અવરોધ શરૂ થાય છે, રાઈટ. શ્રેણી જોડાણ માટેનો નિયમ સમજાવવાનો છે. આ એવા પ્રકારનો અવરોધ છે કે જેમાં વિદ્યુત પ્રવાહને વહેવા માટે મિત્રો અહીંયાથી જ પ્રવાહ વહી શકે, પછી આને મળે, પછી જ આને મળે, પછી જ આને મળે. તો તમે જોઈ શકો છો આ એવા પ્રકારનો અવરોધ છે કે જેમાં જોડાણ છે કે જેમાં વિદ્યુત પ્રવાહને વહેવા માટે એક જ માર્ગ હોય. કેટલા માર્ગ હોય? વિદ્યુત પ્રવાહને વહેવા માટે કેટલા માર્ગ હોય? એક જ માર્ગ. આવા જોડાણને શ્રેણી જોડાણ કહેવામાં આવે છે. એવું જોડાણ કહેવામાં આવે શ્રેણી જોડાણ. સરસ મજાની ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન તમારી ડિસ્પ્લે ઉપર છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને સરસ મજાની આપણી ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે. એ લિંક ઉપર ઓકે આપશો એટલે તમે સરસ મજાની આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી ડાઉનલોડ કરી શકશો. ડાઉનલોડ કર્યા બાદ તમે એમાં ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, કાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું સાથે સાથે એકમ કસોટીના પ્રશ્નપત્રોની પીડીએફ સાથે તમે લાઈવ લેક્ચર દરમિયાન તમને આપવામાં આવતા આઈએમપી પ્રશ્નોની પીડીએફ પણ આપણી એપ્લિકેશનમાંથી તમે મેળવી શકો છો. તો મિત્રો, આ પીડીએફને તમે ઘરે બેસીને તમે સરસ મજાની પીડીએફ ડાઉનલોડ કરી એને પ્રિન્ટ આઉટ પણ કરી શકો છો. તો એના માટે તમારે શું કરવાનું છે? આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક સરસ મજાની લિંક આપેલી છે. લિંક ઉપર ઓકે આપીને આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને પછી આની વિઝિટ કરો તો તમે તમામ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. તો મિત્રો, તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો અને તમે પણ જો તમે ફર્સ્ટ ટાઈમ આ એપ્લિકેશન જોતા હો તો તમે એને ઇન્સ્ટોલ અને ડાઉનલોડ પણ કરી શકો છો. ચાલો, હવે આનું સૂત્ર સાબિત કરવાનું છે અને સાબિત કરવા માટે છે ને હું થોડીક ચાવી અહીં લખું છું, પછી તમને સાબિતી આવડી જશે. ચાવી એવી છે, આપણે વ્યાખ્યા આપી. આ એવા પ્રકારનું જોડાણ છે કે વિદ્યુત પ્રવાહને વહેવા માટે એક જ માર્ગ હોય. અહીંથી પ્રવાહને વહેવા માટે એક જ માર્ગ હોય, પછી જ અહીંયા જાય, પછી જ અહીંયા જાય. તો આપણે શું કરવાનું? આમાં છે ને વિદ્યુત પ્રવાહ સમાન હોય, ધ્યાન આપજો. અને યાદ રાખજો, આ સમાન હોય અને આમાં છે ને વી જુદો જુદો હોય. બસ આ શબ્દને પકડી રાખો ને તો તમને આખો સવાલ આવડી જશે. આની સાબિતી ફટાફટ થઈ જશે. તો ચાલો, પરિપથ 1 માટે વાત કરીએ. અહીં લખું છું પરિપથ 1 માટે. ચલો બોલો, ઓહમનો નિયમ V બરાબર IR. તો 1 માટે V બરાબર IR. આ સૂત્ર મૂકીએ. V એટલે અહીં કેટલો છે? V1. V જુદો છે, R1. I કેવો છે? સમાન. વાર્તા પૂરી. ચાલો, એ રીતે પરિપથ 2 માટે વાત કરીએ. તો બોલો શું થાય? V2 બરાબર IR2 થાય. અને 3 માટે વાત કરો તો V3 બરાબર બોલો IR3. અહીં જેટલા પરિપથ લ્યો એટલા લખો, આપણે બધાનો સરવાળો કરો તો V બરાબર બોલો
V1 પ્લસ V2 પ્લસ V3 V બરાબર IR ઇઝ ઇક્વલ ટુ બોલો IR1 પ્લસ IR3 2 પ્લસ IR3 તો બોલો આમાંથી I કેવા કરો કોમન તો શું વધ્યું બોલો R બોલો I કેવા કોમન તો શું વધ્યું બોલો R1 પ્લસ R2 પ્લસ R3 I કેવા થાય કેન્સલ R બરાબર બોલો R1 પ્લસ R2 પ્લસ R3 જો આવા n અવરોધો હોય સાંભળજો તો બોલો સૂત્ર શું થાય બોલો Rn શ્રેણી જોડાણ છે તો RSN ઇઝ ઇક્વલ ટુ બોલો R1 પ્લસ R2 પ્લસ R3 n હોય તો n ટાઈમ સુધી લઈ જવાના n હોય શું લઈ જવાના n ટાઈમ સુધી લઈ જવાના આને કહેવાય અવરોધોના શ્રેણી જોડાણનું સૂત્ર તમે જોઈ શકો છો અને RS બરાબર RN R1 પ્લસ R2 પ્લસ R3 પ્લસ R2 પ્લસ RN આવ્યા એનો મતલબ એવો છે આ એવા પ્રકારના જોડાણ છે કે જેમાં દરેક અવરોધના શ્રેણી જોડાણ માટેનો સરવાળો હંમેશા એના બેઝિક સરવાળા બરાબર હોય છે જોઈશું V બરાબર V1 પ્લસ V2 પ્લસ V3 IRS કિંમત મૂકી V1 બરાબર IR1 જોઈ શકો છો IR2 V3 બરાબર IR3 કિંમત મૂકો 3 આવ્યા રાઈટ હા આમાં એક મહત્વનો પોઈન્ટ આ એ શ્રેણી જોડાણમાં મળતા સમતુલ્ય અવરોધનું મૂલ્ય મોટામાં મોટા અવરોધ કરતા કેવું હોય છે મોટું હોય છે જે તમારે ધ્યાનમાં લેવાનું શ્રેણી જોડાણની લાક્ષણિકતા તો તમારે કાંઈ નહીં કરવાનું પહેલા બે લાક્ષણિકતા પહેલા લખી જ દેવાની અને લાક્ષણિકતા કઈ છે સાંભળી લો પહેલી લાક્ષણિકતા તમારે મનમાં ફિટ કરી દેવાની કે શ્રેણી જોડાણમાં વિદ્યુત પ્રવાહને વહેવા માટે એક જ માર્ગ હોય છે બીજો પોઈન્ટ આ એવા પ્રકારનું જોડાણ છે કે જેમાં આમાં મળતો સમતુલ્ય અવરોધ મોટામાં મોટા અવરોધ કરતા મોટો હોય છે ત્રીજો પોઈન્ટ તેમાં વિદ્યુત પ્રવાહ સમાન હોય છે ચોથો પોઈન્ટ તેમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત દરેક પરિપથ માટે જુદો જુદો હોય છે જેની આપણે વાત કરી દીધી થેન્ક્સ ફોર વોચિંગ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લેક્ચર નંબર 3 સરસ મજાનો ચેપ્ટર નંબર 11 વિદ્યુતનો પૂરો કરીએ છીએ નવા લેક્ચરમાં નવા પ્રશ્નો સાથે મળીશું વિડીયોને લાઈક શેર કરો અને તમારે જો પીડીએફ જોતી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક પણ આપેલી છે એને ઓકે આપીને તમે પીડીએફ પણ મેળવી શકો છો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત